मारा मित्रों स्वागत है तमारुं बधानुं आज आपणा नवा विडियोनी अंदर। तो आज आपणे तमने जबरदस्त एक डीजे रिमिक्स वाळो बेवफानो विडियो शीखवाडशुं। गुजराती लव सॉन्ग पर जबरदस्त तमने विडियो छे ते बनाववाना शीखवाडवानो छे। फूल प्रोजेक्टनी अंदर छे, साव सिंपल रीते। ठीक है, आ विडियो है तो बनावा माटे तमारे प्रोजेक्टनी जरूर पड़शे। प्रोजेक्ट कई रीते लेवो तो तमने डेमोनी पाछे बतावेलुं रहेशे। तमने काई पण प्रॉब्लम आवतो नथी कमेंट करजो। फूल डेमो तमारे जोवो तो टेलिग्राम चेनलनी अंदर मळी जशे, लिंक आपणे डिस्क्रिप्शननी अंदर आपेली छे। तो नानकड़ो डेमो जोई लो। फूल डेमो तमने टेलिग्राम चेनलनी अंदर मळी जशे। तो डेमोनी अंदर मित्रों तमे जे विडियो जोयो तेवो विडियो लेवा माटे तमारे एक प्रोजेक्ट ने एड करवानुं छे। प्रोजेक्ट एड करवा माटे तमे डिस्क्रिप्शन अंदर एक लिंक मळशे, लिंक पर तमे क्लिक करशो तो आ रीते तमारी पासे खुलीने आवशे। जेवुं तमे अहींया पर क्लिक करशो आ वेबसाइटना नाम उपर एटले आ प्रमाणे तमारी पासे एक वेबसाइट खुलीने आवी जशे। वेबसाइट खुलीने आवी जाय એટલે તમને અહીંયા આગળ છે એક સર્ચનું આઇકન મળી જશે। આના ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે। જેવું સર્ચના આઇકન ઉપર તમે ક્લિક કરશો એટલે એક બોક્સ તમારી પાસે આ રીતે ખુલીને આવશે। હવે તમારે આગળ કોડ લખી દેવાનો છે 1105। ठीक है, 1105 તમને ડિસ્ક્રિપ્શનમાં પણ લખેલો જોવા મળી જશે। ત્યાર પછી તમારી પાસે આ રીતે નીચે એક ફોટો આવી જશે। જો અહીંયા તમને નીચે એક ફોટો દેખાઈ રહ્યો છે, આના પર તમારે ક્લિક કરી દેવાનું છે। ફોટા પર તમે જેવું ક્લિક કરશો એટલે આ પ્રમાણે તમારી પાસે પોસ્ટ છે તે ખુલીને આવી જશે। ठीक है, आज पोस्ट खुलीने આવી જશે। ત્યાર પછી તમારે નીચે જવાનું છે, તમને ત્યાં આગળ ફૂલ પ્રોજેક્ટ લખેલો જોવા મળે છે। તેના પર તમે ક્લિક કરશો એટલે ડાયરેક્ટ પ્રોજેક્ટ છે તે આપણો આ રીતે એડ થઈને આવી જશે। આ બટન ઉપર તમે ક્લિક કરશો એટલે આપણો પ્રોજેક્ટ છે તે અલર્ટ મોશનની અંદર એડ થઈ જશે। પ્રોજેક્ટ એડ થઈ જાય ત્યાર પછી તમારી પાસે બધું સેટ થયેલું રહેશે। તમારે ખાલી અહીંયા ફોટો ચેન્જ કરવાનો રહેશે। તો અહીંથી આપણો જે પ્રોજેક્ટ છે તેને આપણે ઓપન કરી દઈએ। ओपन करशो એટલે આ પ્રમાણે તમારી પાસે ખુલીને આવી ગયું છે। તમારે ખાલી એક જ ઇમેજ સેન્ડ કરવાનું છે। તેના માટે તમને જ્યાં ગ્રુપ દેખાઈ રહ્યું છે આના પર ક્લિક કરી નીચે એડિટ ગ્રુપમાં તમારે જવાનું છે અને અહીંયાથી જે આ ફોટો છે આ ફોટો આના પર ક્લિક કરી તમારે કલરની ફિલ્ડમાં જવાનું છે અને આ લાઈન ઉપર ક્લિક કરી તમારે અહીંયાથી બીજો ફોટો સિલેક્ટ કરીને લઈ લેવાનો છે અને પ્લસના આઇકન પર તમારે ક્લિક કરવાનું છે। આ રીતે તમારો ફોટો એડ થઈ ગયો અને બેક દબી દેવાનું છે। તમારો વિડીયો બનીને કમ્પ્લીટ થઈ ગયો છે। ઉપર શેરનું જે આઇકન છે એના પર ક્લિક કરી एक्सपर्ट बटन पर क्लिक करशो तो विडियो शेर थईने आवी जशे। तो विडियो पसंद आवे तो लाइक करजो, शेर करजो तमारा फ्रेंड मित्रों साथे। मळशुं एक नवा विडियोनी अंदर। त्यारे गुड बाय।